એકવાર એવું બન્યું, એક સસલું ધીંગા મસ્તી કરી રહ્યું હતું. વસંતનો સમય હતો. માર્ચમાં જેમ સસલા પાગલ થાય, પછી તેણે સાંભળ્યું એક દેડકો અત્યંત ગંભીર અવાજે બોલી રહ્યો હતો, જાણે કે મોટી મહામારી આવી ગઈ હોય. એટલે સસલાએ શોધવાની શરૂઆત કરી કે એ ક્યાંથી બોલી રહ્યો છે. પછી તેણે પેલું કાણું જોયું જેની અંદર દેડકો બેઠો હતો, અને પછી સસલાએ પૂછ્યું, આ કાણામાં તું શું કરે છે, કેમ બૂમો પાડે છે? દેડકાએ કહ્યું, હું આ કાણામાં પડી ગયો છું અને બહાર આવી શકું એમ નથી. સસલાએ કહ્યું, ઊભો રે, હું તારી માટે સીડી લઈ આવું છું. એટલે સીડી લેવા માટે બહાર ગયો. તો થોડી વાર પછી એ સીડી લઈને પાછો ફર્યો, પરંતુ તેણે જોયું કે દેડકો તો પહેલેથી જ બહાર બેઠો હતો. પછી સસલાએ પૂછ્યું કે તું બહાર કેવી રીતે આવ્યો? વેલ, તું ગયો પછી કાણાની અંદર એક સાપ આવ્યો એટલે હું બહાર આવી ગયો. સો હવે સાપ કાણામાં ઘૂસી આવ્યો છે, બધાએ પોતાની સંપૂર્ણ તાકાત લગાવીને કૂદકો મારવાનો છે. તમે સૌએ, તમે બધાએ, તમે જ્યાં પણ હો, તમે જીવનમાં જે કંઈ કરતા હો, તમારી ક્ષમતાના ઉચ્ચતમ સ્તર પર તમારે આવવું પડશે. આ જ સમય છે. જો આપણને આ સમયનો ઉપયોગ કરતા આવડશે તો આપણે નવી તાકાત અને શક્તિ સાથે પુનરાગમન કરી શકીશું. તો ચાલો આ બેચેની અને ચિંતાને બાજુ પર મૂકી દઈએ. આ સમય જે આપણી પાસે છે, 2-3 અઠવાડિયાનો સમય જે આપણા હાથમાં છે, બધાએ પોતાની જાતને પ્રતિબદ્ધ કરવી પડશે. શારીરિક, માનસિક, ભાવનાત્મક અને આપણે જે કંઈ કામ કરી રહ્યા છે તેમાં આપણી જે કંઈ ક્ષમતા છે તેમાં આપણે માત્ર 10% પોતાની જાતને સુધારવાનો ધ્યેય રાખીએ. મનુષ્યમાં 10% સુધારો થશે તો તે દેશને અલગ દિશા અને શક્યતાઓ તરફ લઈ જશે. દરેક મનુષ્ય લખી શકે છે કે મારી શારીરિક તંદુરસ્તી કેટલી છે. તબીબી મૂલ્યાંકનની જરૂર નથી. હું ક્યાં છું, મારા પ્રમાણે 10% સુધારો કોને કહેવાય? મારું માનસિક સામર્થ્ય કેટલું છે? 10% સુધારો. ભાવનાત્મક સ્થિરતા કેટલી છે? 10% સુધારો. કામ કરવાની મારી ક્ષમતા 10% સુધારો. જો દરેક વ્યક્તિ તેમના ધોરણ પ્રમાણે આ તરફ મહેનત કરશે તો આપણે એક અલગ દેશ તરીકે આગળ વધીશું. બહાર કેટલીક પરિસ્થિતિઓ છે, કેટલાક અવરોધો અને પડકારો છે, પરંતુ તમારું પોતાનું મન, તમારી પોતાની ભાવનાઓ, તમારા પોતાનું વલણ અવરોધ અને પડકાર ના બનવા જોઈએ. જો તમે પોતાના માટે પડકારરૂપ નથી તો બાકીનું આપણે આપણા સામર્થ્ય પ્રમાણે પહોંચી વળીશું.